હેલો ફ્રેન્ડ્સ, હાય, હું કોમલ મહેતા. આપ સૌ મને ઓળખો જ છો. હાલ તમારી સમક્ષ આવવાનું મેઇન પર્પઝ એ છે કે મારી પોતાની યુટ્યુબ ચેનલ શરૂ થઈ ગઈ છે. જે યુટ્યુબ ચેનલ પર આપણે કોમલ મહેતા નામ સર્ચ કરવાનું છે. એની અંદર તમને મળશે હેલ્થ રિલેટેડ ટિપ્સ, સાથે સાથે બ્યુટી ટિપ્સ અને હા, ઘરગથ્થુ ઉપચાર તો ઘણા બધા ખરા જ. અને હવે મારા નેક્સ્ટ વિડીયો આપ જોશો તેની અંદર પણ તમને અવનવા મુખવાસથી લઈને ઘણી બધી ઘરગથ્થુ ઉપચારની સાથે ઘણા નવી રેસીપી જોવા મળશે. અને હા મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઇબ અને લાઈક કરવાની ભૂલવાની નથી. અરે વેઇટ માત્ર તારી જ વાત કરીશ. ફ્રેન્ડ્સ, ડોન્ટ ફોરગેટ રવિ ઇંગ્લિશ ઇન્સ્ટિટ્યૂટ. રવિ ઇંગ્લિશ ઇન્સ્ટિટ્યૂટને ન ભૂલતા, એને પણ સબસ્ક્રાઇબ કરો. અને ખાસ અંગ્રેજી ભાષા ઘર બેઠા શીખો. અમારા ઘણા બધા વિડીયોઝ આવી રહ્યા છે ટૂંક સમયની અંદર. તો આજથી આપ સર્વેને અમે રિક્વેસ્ટ કરીએ છીએ અને ઇન્વાઇટ કરીએ છીએ કે પ્લીઝ સબસ્ક્રાઇબ અવર ચેનલ કોમલ મહેતા અને રવિ ઇંગ્લિશ ઇન્સ્ટિટ્યૂટ રસિક મહેતા. રવિ ઇંગ્લિશ ઇન્સ્ટિટ્યૂટ રાજકોટ સર્ચ કરી અને YouTube પર આપ સબસ્ક્રાઇબ કરો. લાઇક ધ વિડીયો, શેર ધ વિડીયો એન્ડ સ્પ્રેડ ધ વિડીયો. થેન્ક યુ સો મચ. બાય બાય. ટેક કેર.